હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો બધાને ગુડ મોર્નિંગ. અને અમારા રિયન્સભાઈને અત્યારે આપણે હુવડાવી. તો અમારા રિયન્સભાઈ અત્યારે હુવે ને બે વેહે. ત્યાં અમારા રિયન્સભાઈ રાતે 12 વાગ્યે ઠેઠ સૂતા, ત્યાં લાગીએ આપણે જગાડ્યા. અને અત્યારે અમારા આરે ઉઠી જાય છે, અમે ઉઠી જાય તો અમારો ટાઈમ કરી નાખ્યો અમારા રિયન્સભાઈ. કેમ રિયન્સભાઈ? અમે ઉઠીએ એટલે ઉઠી જવું પડે. તો અમારા રિયન્સભાઈને અત્યારે હુવડાવી દઈએ. અને રિયન્સની મમ્મી અત્યારે ઠામણાને કપડાં ધોવે છે. તો આપણે રિયન્સભાઈને અત્યારે કડીક વાર હિંચકો નાખશું, પછી સુઈ જાય તો આપણે ગેરેજે નીકળી જશું. અને આપણે ગેરેજ જવાનો ટાઈમ 9 થી 9:30 છે. તો અમારા રિયન્સભાઈ જો અત્યારે ઝોલા ખાઈએ. તો અમારા રિયન્સભાઈ જો અત્યારે ઝોલા ખાય છે, પણ હુઈ નથી જતા અને બેઠા બેઠા ઝોલા ખાય છે. તો રિયન્સભાઈ હોઈ ગયા છે અને આપણે થોડુંક ધીમે બોલવાનું રાખશું, નકર અમારા રિયન્સભાઈ ઉઠી જાય. તો આપણે ગેરેજ જવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ગેરેજ હવે નીકળશું. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગઈ છે 2:30 અને આપણે જમી લીધું છે. અને અમારા રિયન્સભાઈ અત્યારે જો ઊંધા પડ્યા સફરજન ખાય છે. અને આપણે પણ સફરજન ખાઈ. તો આપણે સફરજન ખાઈ. તો આપણે સફરજન ખાઈ લીધા અને અમારા રિયન્સભાઈ અરવે સફરજન ખાય છે. તો આપણે જઈએ દૂધ લેવા, તો દૂધ લેતા આવીએ. અને આપણો ગેરેજ જવાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં દૂધ લઈ આવીએ અને પછી ગેરેજે નીકળશું. તો આપણે જઈએ હવે દુકાને. અને થોડીક પાછી શરદી ચાલુ થઈ ગઈ છે, તો પાછી દવા લેવી જોઈશે. તો આપણે દૂધ લઈ લીધું છે અને અમારા એ તો દૂધના 10 ને 11 રૂપિયા લઈએ જ છે. તમારે કેટલા લઈએ છે કમેન્ટ કરજો. અને આપણું ભાઈ કે અહીંયા બારે પડ્યું છે. અને બાજરો તડકે મૂક્યો છે અત્યારે. અને આપણે પહોંચી ગયા ઘરે અને અમારા રિયન્સભાઈ બેઠા બેઠા હજી સફરજન ખાય છે. તો આપણે મૂકી દઈએ દૂધ ફ્રીજમાં. તો આ દૂધ છે અમારા રિયન્સભાઈને રિયન્સના મમ્મી હાટન. તો રિયન્સના મમ્મી બંને ચા બનાવી પીશે અને આપણે ગેરેજે ચા પીશું. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 3 અને આપણા ગેરેજ જવાનો ટાઈમ થઈ ગયો છે. અને અમારા રિયન્સભાઈ એકલા જો સફરજન રમે. તો ભૂ કરે અને સફરજન ખાય. તો જાશો ને ગેરેજ રિયન્સભાઈ? હે રિયન્સભાઈ, આમ ગેરેજ જાય ને? તો ચાલો, અમારા રિયન્સભાઈ તો કંઈ જવાબ દેતા નથી, તો આપણે ગેરેજ જઈએ અને
ઘેરે જઈને કામ ઉપર લાગી જઈશું. હાલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 11:30 અને આજે તો અમારા જયેશભાઈને હુવડાવી દીધા છે વહેલા હાથ. અને આપણું બાઈક અહીંયા સર્વિસ અત્યારે કરી નાખ્યું છે અને કેદુનું સાફ નહોતું કર્યું તો આજે પાણીનો ફુવારો મારી દીધો છે તો આપણું બાઈક મસ્ત ચોખ્ખું થઈ ગયું છે. અને અમારા પપ્પાની સાયકલ માં બ્રેક પટ્ટા નવા નાખી દીધા. તો મારા પપ્પાની સાયકલ બ્રેક અને તાળું નવું નાખી દીધું. તો આપણે તો અહીંયા અમારા રેન્સભાઈ હોઈ ગયા છે અને આપણે હવે અહીંયા તો જાજો અવાજ નહીં કરીએ કેમ કે અમારા રેન્સભાઈ ઉઠી જાય તો ઉડાવવામાં મળી જાય અને અમારા રેન્સભાઈને ઉડાવે એટલે 12-1 વાગી જાય. તો આપણે અહીંયા વિડીયોને વિરામ આપી દઈએ અને બધાને વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. તો બાય બાય યુટ્યુબ ફેમિલી.